હમણાં એટલો તો દાદા તમારું નામ શું છે? ભીખાભાઈ. આખું નામ બોલો તમારું. આને શું કે ચલમ કહેવાય? એટલે કેટલા સમયથી પીવો છો? તો પણ અને આ ચલમ વિશ્વમાં એક જ છે? બે ચલમ છે? બે છે. હમણાં આવી આશરે કિંમત કેટલી કહેવાતી છે? હા ના વેચો તો કેટલી આમાં આવે? હા એટલે જડતો કેટલોક જોઈએ મહિને? કિલોક જોઈ? 500 ગ્રામ જરદો જોઈએ. વિછિયાની અંદર ભીખાભાઈ નામ છે ને 90 વર્ષની ઉંમર છે અને મહિને 500 ગ્રામ જરદો જોઈશે અને દેશી માણસ છે. તેમના દીકરા પણ ધીરુભાઈ છે. હું ધીરુભાઈ તમારું કેવું થાય બાપા વિશે? બાપા વિશે આપણે તો શું કહેવી હવે. એટલે આ ચલમ પીવે છે બરાબર? તમે તો અનુભવી છો ઘણા. અનુભવી અને બાપાને 90 વર્ષ આસપાસ થઈ ગયા છે. 90 વર્ષ આસપાસ તકલીફ કોઈ શ્વાસની તકલીફ નથી? કોઈ જાતની તકલીફ. હાલી કે કિલો 2 કિલોમીટર. આ ભીખા દાદા 90 વર્ષની ઉંમર છતાં 2 કિલોમીટર હાલે છે. ખેતી કામમાં ધ્યાન આપે છે. તેમને ચલમનો શોખ છે. આશરે ઘણા વર્ષોથી પીવે છે એવું કીધું એને. અંદાજે 25-30 વર્ષથી ચલમ પીવે છે. લોકશાહી ન્યૂઝ વ્યાસ ભરતભાઈ છે, તેના દીકરા છે, તેમના દીકરા છે. આ ખૂબ વાડી લીલી છે. આ ત્યાં તે મનોરંજન કાર્યક્રમ સેવા કરે છે. હેમભાઈ પણ તેમના દીકરા થતો છે. હેમભાઈ હા હેમભાઈ તેમના દીકરા છે. એની આશરે ઉંમર કેટલી છે તમારી? મારી 54 વર્ષ. 54 વર્ષની હેમભાઈની ઉંમર છે છતાં હેમભાઈ રે તેમના પિતાશ્રી મોટરસાઇકલ ઉપર રૂટ કરે છે. રૂટ કરે છે અને ગાંધી બાપુ ગોળે ગાંધી બાપુ કદાચ જોયા પૂછીએ ભીખા દાદાને આપણે. ગાંધી બાપુ જોઈએ? ગાંધી બાપુને તમે જોયેલા? ગાંધીજીને રાજા સાહેબ જોઈ? રાજા સાહેબ તે કેવડાય છો તો રાજા સાહેબમાં તમે? લગભગ 10-15 વર્ષની. હા અને કડક કઈ છે? બહુ રાજા છે. કડક કઈ છે? હા રાજા સાહેબ વખતના છે. તેમની ઉંમર ત્યારે 10 થી 15 વર્ષ હતી. અત્યારે પણ મોજમાં છે. 90 વર્ષ થઈ ગયા પણ છતાંય પોતાનો આનંદ ભોગવે છે. જય સિયારામ, જય સિયારામ, ઓમ નમો નારાયણ.